કેવો બન્યો મમરાનો ટેસ્ટ? મમરાનો ટેસ્ટ સરસ છે. શું કરસ ધ્યાના એમ કે આને આવતી રે પ્રોપર એનો હાલ. ધ્યાના શું કરસ? કચરા કાઢી કે બંધ બાપુ શું કરે? કચરા કાઢે. હા એ ગયું લ્યો. બાજો મકાઈ વાટી આવ્યા. ભેંસને નીણ નાખશે અત્યારે. હા જાઓ જાઓ બચ્ચો ફરવા લઈ જાય બા. ફરવા લઈ જાય ને જોલી રીંગ કાઢી લીધી એન પાસે. દાળ ભાત બની રહ્યા છે. ચાલો બધા જમવા આવજો. દાળ છે સરસ ગરમ પાણીથી બહુ ભાત થાય. અંદર દાળ મૂકી દીધી. થઈ જશે તરત દાળ ભાત ફટાફટ. લસણિયા મમરા બને છે એના માટે જો આ ખાંડેલું લસણ અલગથી ચટણી બનાવું છું. લસણ આટલું બ્રાઉન થઈ ગયું. હવે એમાં લાલ સૂકું મરચું નાખશું. ગેસને ઓફ કરી દેવાનો. મસ્ત કલર આવી ગયો. એને સાઈડમાં એક બાજુ રાખી દેશું. બીજો ગેસ સળગાવશું. બીજા ગેસ ઉપર તેલ મૂક્યું છે મમરા વઘારવા. ત્યાં લીમડો લઈ આવું. મોબાઈલ જોઈએ. આ લસણિયા મમરા રેડી છે. આ સાદા મમરા છે. ભાભી ટેસ્ટ કરે છે. કેવા બન્યા? સરસ છે. મસ્ત બન્યા. હા. ધ્યાના ધ્યાના શું કરસ તું? હે
આદા આદા ત્યાં જોવે અંદર બેજા. અંધારું આવે અહીંથી એટલે આમથી તો આમ જોયું. કેવો બન્યો મમરાનો ટેસ્ટ? મમરાનો ટેસ્ટ સરસ છે. ત્યાંનો ગરમ એને આઘી લઈ લીધો છે આઘી તપેલું ફૂલ ગરમ ક્યાં આવ્યું તું? લાવ. ક્યાં થયું તું? હા હે આવતી. ચા ખોરામ વઈ જા બાબુને ખોરામ વઈ જા અહીં આ જો આ મમ્મી બોલાવા કરે જો વિડિયો ઉતારાય આવતી રહે. ક્યાં કરે હે? તું જોતી હો ને? હે હે? હા કે હાઈ હાઈ લઈ લે હાલો. તેર છે તા નરેન્દ્ર પણ આવી ગયા છે પાછા ધ્રોલ ગયા હતા અહીંયા આવીને શું કામ ફિનિશ થઈ ગયું તમારું? હાલો બા અમારા વાત કરે છે ફોનમાં માસીજી સાથે અને ધ્યાના જો પાછી મેંગો લીધી પણ ખાશે નહીં કાંઈ ધ્યાના ખાતી નથી મૂક્યો જા. ખાતી નથી મૂક્યો. જો જો કેટલી હોશિયાર જો જો હા ઓલું લેતી આવ. હા આપણે રોટલી દબાવવાનું લેતી આવ જા. એ બાજુ પડ્યું ને. ચાલ રૂમાલ લેતી આવ. બાજુ પડ્યો ને. હા દીકા ઈ નહીં. આયા બાર ક્યાં પડ્યો હે? ઈ નહીં. આ રૂમાલ જો. આઈ લેતી આવ. વાહ ભાઈ વાહ એવો ડાયો દીકરો ઢાંકી દે. ખખેરાઈ ગયું અસર. હા. આ ઢાંકી દે મમરા. આ ગુલમોરના પાંદ છે એકદમ ઓરેન્જ ઓરેન્જ કલર. તો તને કહું વડમાં. આઈડું ને. આ બપોરનો નજારો અત્યારનો. કિચન ક્લીનિંગનો ટાઈમ થઈ ગયો 1 વાગી ગયો છે બધાએ જમી લીધું છે હવે બા અને ભાભી વાસણ મૂકે છે અને હું કિચનનું કામ મારું અને કચરા પોતાનું કામ મારું. હું પીવા આવી